ભુજ નગરપાલિકાના પૂર્વ વિપક્ષી નેતા અને કોંગ્રેસી અગ્રણી રાજેન્દ્ર સિંહ જાડેજાએ પક્ષમાંથી રાજીનામું આપી શું કહ્યું જાણો. રાજીનામું કોઈ વ્યક્તિ ક્યારે આપે? આજે વિધાનસભાની ચૂંટણી 14 ફોર્મ ભરવાના અને 6 તારીખ સુધી પ્રબળ દાવેદાર હોય એને જો ખબર ન હોય કે મારે ચૂંટણી લડવાની છે કે નથી લડવાની. કોંગ્રેસનું નેતૃત્વ દિશાહીન છે એ ચોક્કસથી હું કહી શકું છું. કારણ કે દિશાહીન એટલા માટે છે કે 6 તારીખ થઈ ગઈ ત્યાં સુધી જો તમે પ્રબળ દાવેદારોને તમે એમ ન કહી શકતા હો કે તમે ચૂંટણી લડો છો કે નથી લડતા, તમે એને સન્માનિત રીતે બોલાવી નથી શકતા. અરે ચૂંટણી નથી લડતા છતાં પણ જો પ્રબળ દાવેદાર હોય તો એમને બોલાવીને તમારે કહેવું જોઈએ કે તમને આ વખતે મોકો નથી મળતો, તમે આ મોકો બીજાને મળે છે અને તમે પક્ષના કાર્ય માટે લાગી જાઓ. પણ આવી પણ કોઈ વાત આજ દિવસ સુધી કોંગ્રેસ પક્ષના કોઈ પણ નેતૃત્વએ કર્યું નથી. નેતૃત્વ હજી એમ જ સમજે કે અમે સત્તામાં છે, અમે મિનિસ્ટર છે. આજે જ્યારે વિરોધ પક્ષમાં તમે બેઠા છો, તમે વિરોધ પક્ષમાં બેઠા છો તો એક એક કાર્યકરને મળવાની તમારી ફરજ છે. આજે સત્તા પક્ષના મિનિસ્ટરો આવે છે એ પણ એક એક કાર્યકર્તાઓને મળતા હોય છે, અને જો એ મળી શકતા હોય તો તમે તો વિરોધ પક્ષમાં છો, તમારી પાસે કઈ છે નહીં. આજે 27 વર્ષથી તમારી પાસે સરકાર નથી અને છતાં પણ અમારા જેવા લડાયક માણસો આજે 22 વર્ષથી કોંગ્રેસ પક્ષની અંદર હતા અને એ કોંગ્રેસ પક્ષે અમને આપ્યું શું? આજે અમે ચાંપલૂસી કરવા વાળા નેતા નથી, અમે કાગળના નેતા નથી, અમે જમીનના નેતા હતા. અને જમીનના નેતા જ્યારે આવી રીતે જ્યારે એમને અન્યાય થતો હોય ત્યારે ચોક્કસથી એ રાજીનામું જ આપે, અને એ રાજીનામું આજે મેં પ્રદેશ પ્રમુખને સુપ્રુત કરી દીધું. ચોક્કસથી હું તમને કહી શકું છું કે મોવડી મંડળ કોઈ પણ જાતની દિશા નક્કી નથી કરી શકતા. દિશાહીન મોવડી મંડળ થઈ ગયું હોય ત્યારે આજે 6 તારીખ થઈ ગઈ છે, 6 તારીખ સુધી જે જે પ્રબળ દાવેદારો હોય એને એ દાવેદારોને તમે પૂછો તો ખરા કે તમારી શું સમસ્યા છે, તમને શું તકલીફો છે, તમારી પાસે લીગલ ટીમ છે? આજે તમને ફોર્મ ભરવા હોય તો તમારી પાસે લીગલ ટીમની વ્યવસ્થા નથી, તમારી પાસે સંગઠનની વ્યવસ્થા નથી. માત્ર સંગઠનના હોદ્દેદારો ફોટા પડાવવામાં મસ્ત છે, નેતાઓની આગળ પાડવા ફળવામાં મસ્ત છે. અહીંયા કને જે થવું હોય થાય, આવી યાત્રાઓ આવશે અને હાલી જશે એની કોઈ વો નથી. એ યાત્રાઓની અંદર કઈ વ્યવસ્થા કરવાની છે એ પણ એમને ખબર નથી. અને નેતાઓની આગળ પાછળ ફરી અને જો નેતૃત્વ એ બીજા નેતૃત્વને ખુશામત કરવા માટેનું હોય તો આ પક્ષમાં રહેવાનું મને યોગ્ય ન લાગ્યું. અને હવે બહુ થયું, મેં મારા પરમ પૂજ્ય પિતાશ્રીની અનુમતિ લઈ, કારણ કે એમને પણ 17 વર્ષ સુધી આ તાલુકા પંચાયતનું નેતૃત્વ કર્યું હતું કોંગ્રેસ પક્ષમાં. અમારી આ બે પેઢી થઈ ગઈ છે અને બે પેઢી વાળાને જો પણ અન્યાય થતો હોય અને માત્ર ને માત્ર જે ચાંપલૂસી કરતા હોય એ નેતાઓ આગળ હોય તો આવી કોંગ્રેસમાં રહેવા માટેની કોઈ મને યોગ્ય ન લાગ્યું. એના માટે કરીને મેં આજે રાજીનામું ધરી દીધું છે.